मित्रों हूँ देवांग प्रजापति उपनिषद साइंस एकेडमी लिमकेड़ा थी आप सबनु हार्दिक स्वागत करूँ छू। मित्रों आज रोज आप लाइव सेशन नी अंदर धोरण 12 रसायण विज्ञान भाग 2 प्रकरण नंबर 10 के जेनु नाम छे हेलो आल्केन अने हेलो एरिन संयोजनो एनी अंदर अवकाश विन्यास रसायण विज्ञान नो भाग बीजो लईने उपस्थित थयो छु। मित्रों आजनो आपणो आ वीडियो नंबर 12 छे। तो चालो मित्रों शुरू करीए आजनो आ वीडियो। सौ प्रथम आपणे गई वखते जे लाइव सेशन एटले के गई काले जे आपणे लाइव सेशन में जे विद्यार्थीओ जोड़ाणा हता एमने खबर हशे कि आपणे गई काले शेनो अभ्यास कर्यो हतो। तो गई काले मित्रों आपणे केन्द्रागी विस्थापन प्रक्रियानो अवकाश रसायण दृष्टिकोण के जेमां प्रकाश क्रियाशीलता आण्वीय असममिति किरालिटी अने प्रतिबिंबी समघटकोनी चर्चा करी हती। हवे आजना आ लाइव सेशन में आपणे शुं जोवाना छे मित्रों? तो केन्द्रागी विस्थापन प्रक्रियानो अवकाश रसायण दृष्टिकोण नी अंदर आपणे व्युत्क्रमण अने धारण आ बे मुद्दानी चर्चा आज रोज डिटेल में करवानी छे। मित्रों तो सौ प्रथम केटला विद्यार्थी मित्रों जोड़ाई गया छे फटाफट तमारू नाम अने स्कूल कॉमेंट बॉक्सनी अंदर जई अने कॉमेंट करो। लाइव चेटनी अंदर झड़पथी ऑडियो ने वीडियो क्लियर छे ने? ऑडियो वीडियो क्लियर छे? ओके तो शुरू करिए छे आजनो लाइव सेशन। केंद्र अनुरागी विस्थापन प्रक्रियानो अवकाश रसायण दृष्टिकोण, तो आ संकल्पना ने समझवा माटे आपणे अवकाश रसायणना केटलाक मूलभूत सिद्धांतो अने संकेत पद्धतिओ शीखवी खूब जरूरी छे। मित्रों एटले के आपणे वात थई हती गया वखते के आ एक नवा प्रकारनुं रसायण विज्ञान छे के जेने आपणे अवकाश विन्यास रसायण विज्ञान अने अंग्रेजीमां स्टीरियो केमिस्ट्री कहीए छीए। मित्रों तो नवुं रसायण विज्ञान होय तो केटलाक शब्दार्थ आपणे भणता ज होईए छीए, नवी नवी टर्मिनोलॉजी चर्चा आपणे करीशुं, तेमां आपणे अमुक टर्मिनोलॉजी चर्चा करी चूक्या छे अने अमुक आपणे आज रोज करीशुं। आजे आपणे बे टर्मिनोलॉजी अंदर डिटेल में जवाना छे, धारण अने व्युत्क्रमण। आपणे प्रकाश क्रियाशीलता नी वात थई गई छे, किरालिटी नी वात पण थई चूकी छे, रेसमीकरणनी पण वात थई चूकी छे। मित्रों तो आज रोज आपणे आजना आ सेशनमां सेशन पूर्ण थशे एटले तमने व्युत्क्रमण अने धारण आ बंने वस्तुनी समजूती मळी जशे। तो जो विद्यार्थी मित्रों चेनलमां नवा छो चेनलने सब्सक्राइब जरूरथी करी देजो मित्रों, जेथी करीने तमने आवनारा विडियो तथा लाइव सेशन एनी नोटिफिकेशन झड़पथी मळे। बीजी वात वीडियो ने लाइक पण करी देजो मित्रों तथा तमारा बीजा क्लासमेट ने पण झड़पथी शेर करो, जेथी करीने तेओ पण आ लाइव सेशन नो लाभ लई शके। ओके तो झड़पथी दरेक विद्यार्थी मित्रों लिंक ने शेर करी दो। चलो तो आजे आपणे जे वात थई रही छे स्टीरियो केमिस्ट्रीनी अंदर एटले के अवकाश विन्यास रसायण विज्ञाननी अंदर, एमां आपणे धारण के जेने इंग्लिशमां रिटेन्शन कहेवाय छे। शुं कहेवाय छे? रिटेन्शन, बराबर। तो तेनी आपणे चर्चा करीए। तो सौ प्रथम रासायणिक प्रक्रिया
अथवा तो रूपांतरण दरमियान एक सममित केन्द्र परना बंदोनी अवकाशीय गोठवणीनी संपूर्णता सचवाई रहे छे। तेने आपणे विन्यासनुं धारण कहेवाय छे। એટલે કે કોઈપણ રાસાયણિક પ્રક્રિયા અથવા તો કોઈપણ પ્રકારના રૂપાંતરણો થતા હોય, આ રૂપાંતરણો દરમિયાન જે બંધારણ હોય છે એની અંદર અમુક અથવા તો એક સંમિત કેન્દ્ર પરના બંધોની જે અવકાશીય ગોઠવણી હોય છે એ એવી ને એવી રહે છે, જેને આપણે શું કહીએ છીએ, વિન્યાસનું ધારણ કહેવામાં આવે છે। सामान्य रीते जो कोई प्रक्रिया दरमियान अवकाशीय केन्द्र पर बंध तूटे नहीं, शू कहे छे, कोई रासायणिक प्रक्रिया छे दरमियान अवकाशीय केन्द्र पर बंध जे छे ए जो तूटे नहीं, तो निपज में अवकाशीय केन्द्र की आसपासना समूहों सामान्य विन्यास एवो ज हशे जेवो प्रक्रियक में होय। एटले के प्रक्रियक में निपज तो बनी जशे, परंतु तेनी जे सम्मिति होय छे, गोठवणी होय छे, एनी अंदर कोई फेरफार थतो नथी। जो प्रक्रिया दरमियान अवकाशीय केन्द्र परनो बंध तूटे नहीं तो आवी प्रक्रिया विन्यासना धारणनी साथे थती होय छे। आपणे उदाहरण लईए जो अहीं तो के आपणी पासे उदाहरण माटे एवी प्रक्रियानो विचार करिए कि जेमां तमे अहीं जोई सको छो, एक सामान्य प्रक्रिया आपणे लीधी छे बराबर, जेनी अंदर तमे जोई सको छो कि चारे चार समूहो अलग अलग छे અને એક્સની આપણે ફેરબદલી કરીશું અને તમે જોઈ શકો છો કે આ આપણો વચ્ચે કાર્બન હોય છે, આ એ બી સી અને એક્સ, એક્સના બદલે જો આપણે વાય ઉમેરીએ છીએ તો એક્સ અહીંયા નીકળી જશે પ્લસ કરીને એક્સ માઇનસ, અને એક્સના સ્થાને વાય આવી ગયો છે। હવે આની અંદર તમે જુઓ તો એ એનો બંધારણ જો એમની એમ જ છે, સી પણ ત્યાં ત્યાં જ છે, બી પણ ત્યાં ને ત્યાં જ છે, ખાલી માત્ર ડિફરન્સ શું છે તો કે એક્સના સ્થાને ત્યાં વાય આવીને ગોઠવાઈ ગયો છે બરાબર। તો આ એક ધારણનું ઉદાહરણ થયું કહેવાય મિત્રો, બરાબર છે। અહીંયા જો કોઈ બંધ તૂટેલો નથી, માત્ર આ સી એક્સ એક્સ છે નીકળી ગયો છે ને ત્યાં વાય આવીને જોડાઈ ગયો છે, તો આને આપણે શું કહીએ છીએ, ધારણ, બરાબર છે। તેનું આપણે હવે ઉદાહરણ લઈએ, જો તો સામાન્ય પ્રક્રિયા આપણે ઉદાહરણ લીધું હતું, હવે એક સ્પેશિયલ ઉદાહરણ લઈએ તો જેમાં માઇનસ ટુ મિથાઇલ બ્યુટેન વન ઓલ ને આપણે સાંદ્ર એચસીએલ સાથે ગરમ કરવામાં આવે છે, તે પ્રક્રિયા જોઈએ આપણે। જો સૌ પ્રથમ માઇનસ ટુ મિથાઇલ બ્યુટેન વન ઓલ છે બરાબર, અહીંયા વચ્ચે મધ્યમાં કાર્બન છે, ટુ મિથાઇલ અંગ્રેજીમાં નામ લખેલું છે પણ એટલું અંગ્રેજી તો બધા જ મિત્રોને આવડે છે, આવડે છે ને, આવડે છે કે નહીં આટલું અંગ્રેજી, ઓકે કોમેન્ટ બોક્સમાં જવાબ આપો ઝડપથી, આટલું થોડું ઘણું અંગ્રેજી તો આવડતું જ હશે બધાને બરાબર છે, ઓકે સરસ, ચાલો માઇનસ ટુ મિથાઇલ બ્યુટેન વન ઓલ, એટલે આપણે નંબર અહીંથી આપીશું, એક આ બીજો આ ત્રીજો આ ચોથો, બે નંબર ઉપર કોણ છે તો કે મિથાઇલ, એટલે માઇનસમાં ટુ મિથાઇલ બ્યુટેન અને વન ઉપર આલ્કોહોલ છે એટલે બ્યુટેન વન ઓલ, અથવા વન બ્યુટેનોલ કહો તો પણ ચાલે, માઇનસ ટુ મિથાઇલ વન બ્યુટેનોલ તો પણ ચાલે, તો પણ કોઈ તકલીફ નથી, કોઈને પેટમાં ન દુખે એમાંય,
तो आ भाई नहीं आपणे HCl साथ सांद्र HCl साथ प्रक्रिया करीशु बराबर। अने प्रक्रिया दरमियान आपणे गरमी आपवानुं छे तेने हीट करवानुं छे मित्रों। तो एकदम सरल प्रक्रिया छे मित्रों, आ H छे ए OH ने लेने रफू चक्कर थई जशे, एच ओ एच ने रफू चक्कर थई जशे, અને આ સીએલ જે છે આ ઓએચના સ્થાને આવી જશે બરાબર। તો જોઈએ આપણે નિપજો, જો તો નિપજમાં આપણને માઇનસના બદલે પ્લસ વન ક્લોરો, વન ટુ થ્રી ફોર, એટલે વન ક્લોરો, બે નંબર ઉપર મિથાઇલ આપણે વાત થઈ એમ, બાકી તો બ્યુટેન, આવી નિપજ આપણને મળશે, તથા સાથે સાથે એચ ઓ એચ એટલે કે પાણીનો અણુ પણ દૂર થશે બરાબર। તો આ જે ઉદાહરણ છે મિત્રો એ ધારણનું એક ઉદાહરણ છે બરાબર। માત્ર ઓ એચના સ્થાને સીએલ આવી ગયો છે, બાકી જેસે તે વેસે, સાહેબ ભલે ગમે એમ કે અમે તો વાંચવાના નથી, એના જેવું કામકાજ બરાબર। અહીં તે નોંધવું અગત્યનું છે કે પ્રક્રિયકો અને નિપજોના સંમિત કેન્દ્રોના વિન્યાસ કેવા છે, સમાન છે બંનેના વિન્યાસ કેવા છે, તો કે ભાઈ એક સમાન બરાબર છે, પરંતુ નિપજોના પ્રકાશીય ભ્રમણના ચિહ્નો જ ખાલી બદલાયેલા છે। અહીંયા જુઓ તો કે ભાઈ ઋણ છે પ્રક્રિયકમાં, જ્યારે નિપજમાં જુઓ તો કે ધન થઈ ગયું છે, એટલે કે માત્ર ચિહ્નો બદલાયેલા છે। આમ થવાનું કારણ અસંમિત કેન્દ્ર પર, આ રહ્યો જો ભાઈ અસંમિત કેન્દ્ર વચ્ચે કાર્બન, સમાન વિન્યાસ ધરાવતા બે જુદા જુદા સંયોજનો જુદા જુદા પ્રકાશીય ભ્રમણ ધરાવે છે બરાબર છે, જે પૈકીનું એક દક્ષિણ ભ્રમણીય, જેને આપણે અહીંયા પ્લસ દ્વારા દર્શાવેલું છે, અને બીજું વામ ભ્રમણીય બરાબર છે, જેને આપણે માઇનસ દ્વારા દર્શાવીએ છીએ બરાબર। એટલે અહીંયા ખાલી પ્રકાશ ક્રિયાશીલતા જ બદલાણેલી છે કે, તો આને મિત્રો આપણે શું કહીએ છીએ, ધારણ કે। ત્યારબાદ વ્યુતક્રમણ, ધારણ અને રેસેમીકરણની ચર્ચા આપણે કરીશું, જેમાંથી રેસેમીકરણ તો આપણે ગયા વિડીયોમાં પણ લાઈવ સેશનમાં પતાવી દીધું છે બરાબર, પણ તેમ છતાં અહીંયા આવશે પાછું બરાબર। તો સૌ પ્રથમ જ્યારે અસંમિત કાર્બન, એટલે અસંમિત કાર્બન એટલે કાર્બનની ચારે સંયોજકતા કેવી હોય, જુદી જુદી, કાર્બન છે ત્યારે ચારે ચાર સમૂહ અલગ અલગ હોય ભાઈ, અસંમિત કાર્બનને સીધો જોડાયેલ બંધ તૂટે છે ત્યારે અસંમિત કાર્બન પર કોઈ પ્રકારના ક્રોય પ્રક્રિયાના ત્રણ પ્રકારના પરિણામ જોવા મળે છે, આપણને ત્રણ અલગ અલગ પ્રકારના પરિણામો જોવા મળે છે જ્યારે અસંમિત કાર્બનનો બંધ તૂટે ત્યારે। આ સમજવા માટે આપણે નીચે દર્શાવેલી પ્રક્રિયામાં સમૂહ એક્સના વાય એક્સને વાય વડે વિસ્થાપન પર વિચાર કરીએ, તો ચાલો જોઈએ પ્રક્રિયા મિત્રો અને કયા ત્રણ આપણને પરિણામ મળે છે તેની આપણે ચર્ચા કરીએ એક એક પછી એક। તો સૌ પ્રથમ આપણી પાસે અહીંયા જો વચ્ચે મધ્યમાં કાર્બન છે બરાબર, આ બે કાર્બન એટલે ઇથાઇલ છે બરાબર, બે કાર્બન ત્રણ ને ચાર, મિથેન ઇથેન પ્રોપેન ને બ્યુટેન છે સમજી લો આ બરાબર, જેમાં એક્સ સમૂહ અહીંયા જોવા જોડાયેલો છે કે, એક્સના બદલે હવે આપણે વાય ઉમેરવાનો છે જો, તો સૌ પ્રથમ એક એક કરીને વાય ઉમેરીએ આપણે, જમણી બાજુ જોઈએ તો વાય ઉમેરી આપણને નિપજ મળશે આવી કંઈક, જો ડાબી બાજુ ભાઈ પેલા ડાબો આવી ગયો, કાંઈ વાંધો નહીં ભાઈ, તો જો વાય ઉમેરવામાં આવે તો જો અહીંયા જે ઇથાઇલ હતું એમનું એમ છે ભાઈ, સી ટુ એચ ફાઈવ એમનું એમ, પછી હાઇડ્રોજન જો અહીંયા બદલાઈ ગયું છે ભાઈ, ત્યારબાદ વાય ઉમેર્યો એટલે એક્સના સ્થાને અહીંયા એક્સ હતો ત્યાં શું આવી ગયું, તો કે વાય આવી ગયું,
અને CH3 બરાબર છે તો અહીંયા બી સંયોજન બને છે ભાઈ બરાબર એ જ રીતે જમણી બાજુ જોઈએ આપણે તો વાય ઉમેરતા એ સંયોજન મળે છે આપણને બરાબર જેમાં C2H5 એમને એમ એચ એમને એમ અને CH3 એમને માત્ર ફેરફાર એક્સના સ્થાને ત્યાં વાય આવી ગયો છે બરાબર હજી એક ત્રીજી પોસિબિલિટી છે ત્રીજું પરિણામ પણ છે કે ભાઈ આ એને બે બે ભેગા થઈ જાય બરાબર તો આપણને એ પ્લસ બીનું મિશ્રણ મળે છે બરાબર એ અને બી આ બંને જે સંયોજનો બનેલા છે જમણી બાજુવાળું ડાબી બાજુવાળું બરાબર હવે જો આની ચર્ચા આપણે કરીએ ધીરે ધીરે તો જો સૌપ્રથમ જો માત્ર એ સંયોજન મળે શું મળે માત્ર એ સંયોજન મળે તો આ પ્રક્રમને વિન્યાસનું ધારણ કહે છે નોંધવું જરૂરી છે કે એમાં વિન્યાસનું ભ્રમણ થયેલું છે બરાબર છે જો એની અંદર આપણે ધારણ જોઈએ જો અહીંયા જો C2H5 એમને આ એચનું ભ્રમણ થઈ ગયું છે જો વિન્યાસનું બરાબર છે વાયના સ્થાને એક્સના સ્થાને વાય આવી ગયો CH3M પરંતુ તેની અંદર એક એમાં સોરી અહીંયા કારણ કે અહીંયા તો જો ભાઈ ફેરબદલી વ્યુત્ક્રમણ થયેલું જોવા મળે છે બરાબર છે જો આપણે અહીંયા એની વાત કરી રહ્યા છીએ તો આને ઉપાડીને સીધે સીધો આની ઉપર મૂકી દો ભાઈ બરાબર છે તો જો એક સરખું તમને દેખાશે ઇથાઇલના સ્થાને ઇથાઇલ છે હાઇડ્રોજનના સ્થાને હાઇડ્રોજન ને મિથાઇલના સ્થાને મિથાઇલ અને એક્સના સ્થાને વાય આવી ગયો બરાબર છે ત્યારબાદ આ તો વાત થઈ આપણે એની બરાબર છે તો એની અંદર ધારણ થયેલું છે એમ કહેવાય એમનું એમ સંયોજન હતું માત્ર કોઈ પણ પ્રકારનો બંધ તૂટેલો નથી ભાઈ ખાલી એક્સના સ્થાને ત્યાં વાય આવી ગયું છે બરાબર છે ત્યારબાદ જો માત્ર સંયોજન બી મળે તો વિન્યાસનું વ્યુત્ક્રમણ છે મેં તમને હમણાં સમજાવતો તો ઉલટું એ પ્રમાણે બરાબર જોઈએ આપણે જો વ્યુત્ક્રમણ કેવી રીતના ભાઈ તો જો ઇથાઇલનો ઇથાઇલ છે ખરી બરાબર છે પણ એક્સ જો જગ્યા બદલાઈ ગઈ એક્સના સ્થાને વાય તો આવ્યો ભાઈ પણ એની જગ્યા પણ જો વિરુદ્ધ થઈ ગઈ છે વચ્ચે અરીસો મૂક્યો ને એવું લાગે જો અહીંયા વચ્ચે અરીસો મૂકેલો હોય ને એના જેવું લાગે આ CH3 પણ જો બદલાઈ ગયો છે થોડો હાઇડ્રોજન પણ જો બદલાઈ ગયો છે તો આ પ્રક્રિયાને આપણે શું કહે છે વ્યુત્ક્રમણ જ્યારે આ પ્રક્રિયા શું છે તો કે ધારણ બરાબર છે તો આ બે પરિણામોની ચર્ચા આપણે કરી હજી એક ત્રીજું પરિણામની આપણે ચર્ચા કરીશું જો ઉપરના બંને સંયોજનો એ અને બી એને આપણે 50-50% મિશ્રણ મળે તો આ પ્રક્રમને આપણે શું કહે છે રેસેમીકરણ બેનું મિશ્રણ મળે કોનું કોનું મિશ્રણ એટલે તો કે ભાઈ એ વત્તા બી બંનેનું મિશ્રણ મળે તો આપણે એને શું કહે છે રેસેમીકરણ અને આ પ્રકાશ અક્રિયાશીલ હોય છે કેવું હોય છે પ્રકાશ અક્રિયાશીલ હોય છે જે આપણે ગઈકાલે પણ ભણ્યા હતા તમને યાદ હોય તો કારણ કે એક સમઘટક પ્રકાશનું ભ્રમણ બીજા સમઘટકના પ્રકાશના ભ્રમણની વિરુદ્ધ દિશામાં હોય છે એટલે કે ધારો કે એક પ્લસમાં હોય +5 અને બીજું -5 હોય તો આ બંને એકબીજાને શું કરશે રદ કરી દેશે બરાબર છે તો આ વાત થઈ રેસેમીકરણની જે ઓલરેડી આપણે ચર્ચા કરી ચૂક્યા છીએ મિત્રો બરાબર હવે જો આ કેવું હતું જો પેલા એક જ મિનિટ એક વાત અહીંયાથી ભૂલાઈ ગઈ ઓકે બરાબર શું કે છે પ્રકાશના ભ્રમણની વિરુદ્ધ દિશામાં હોય છે બરાબર તેને આપણે ઓકે
प्रकाश केवु होय छे अक्रियाशील एक बीजा ने कट कर नाखे छे बराबर छे कम्प्लीट छे बराबर हवे आगळ वधीए जो त्यारबाद तो के चालो हवे आपणे प्रकाश क्रियाशील अल्काइल हेलाइड એટલે કે આર એક્સ સંયોજનોના ઉદાહરણ લઈને આપણે એસએન વન અને એસએન ટુ ની ક્રિયાવિધિનું ફરીથી પાછું અવલોકન કરીએ એક એક કરીને બરાબર બેના એક એક ઉદાહરણ આપણે લઈ લઈએ ચાલો તો સૌ પ્રથમ પ્રકાશ ક્રિયાશીલ આલ્કાઇલ હેલાઇડ સંયોજનોના કિસ્સામાં એસએન ટુ ક્રિયાવિધિના પરિણામે પ્રક્રિયકની સરખામણીમાં નિપજનો વિન્યાસ વ્યુત્ક્રમિત હોય છે એસએન ટુ ની અંદર વ્યુત્ક્રમણ થાય આપણે હમણાં પણ જોયું બરાબર આમ થવાનું કારણ જે હેલોજનના સ્થાને જે સ્થાને હેલોજન પરમાણુ જોડાયેલો હોય છે તેના વિરુદ્ધ સ્થાને કેન્દ્રનુરાગી પ્રક્રિયક જોડાય છે બરાબર છે જે સ્થાને હેલોજન પરમાણુ જોડાયેલો હોય છે તેના વિરુદ્ધ સ્થાને કેન્દ્રનુરાગી પ્રક્રિયક જોડાયેલો હોય છે બરાબર છે આ એનું કારણ છે જ્યારે માઇનસ ટુ બ્રોમો ઓક્ટેન ની આપણે એનએઓએચ સાથે પ્રક્રિયા કરીએ ત્યારે ઓએચ સમૂહ બ્રોમાઇડના વિરુદ્ધ સ્થાને જોડાઈને માઇનસમાંથી આપણને પ્લસ ઓક્ટેન ટુ ઓલ બનાવે છે બરાબર છે તો આને વ્યુત્ક્રમણ કહેવાય બરાબર છે શું કહેવાય વ્યુત્ક્રમિત જોઈએ ઉદાહરણ જો આપણે વાત થઈ હમણાં એનું ઈજ છે ભાયા જ્યારે માઇનસ ટુ બ્રોમો ઓક્ટેન એની ઓએચ એટલે સોડિયમ હાઇડ્રોક્સાઇડ સાથે પ્રક્રિયા કરે છે ત્યારે ઓએચ સમૂહ બ્રોમાઇડના વિરુદ્ધ સ્થાને જોડાય છે અને આપણને નિપજ આપશે માઇનસમાંથી પ્લસ આપશે માઇનસ ટુ બ્રોમો ઓક્ટેનમાંથી પ્લસ ટુ પ્લસ ઓક્ટેન ટુ ઓલ બનાવે છે બરાબર એટલે માઇનસમાંથી પ્લસ આપણને નિપજ મળે છે જોઈએ પ્રક્રિયા તો જો આ ટુ બ્રોમો ઓક્ટેન છે મિત્રો છ કાર્બન અહીંયા વચ્ચે મધ્યમાં આ સાત અને આઠ બરાબર એમાં જો પહેલો બીજો બીજા નંબર ઉપર અહીંયા શું છે જો આ વન આ ટુ ટુ નંબર ઉપર બ્રોમો એટલે ટુ બ્રોમો ઓક્ટેન રેડી બરાબર છે એની આપણે એનએઓએચ સાથે પ્રક્રિયા કરતા સોડિયમ હાઇડ્રોક્સાઇડ સાથે જો પ્રક્રિયા કરીએ બરાબર તો નિપજમાં આપણને શું મળે છે તો જો ભાઈ નિપજમાં આપણને ઓક્ટેન ટુ ઓલ આપે છે બરાબર છે આ જો એક અને આ બીજો કાર્બન કાર્બન છે આ બીજો કાર્બન બે નંબર ઉપર હોય જ છે પરંતુ તેની દિશા તમે જુઓ તો વિરુદ્ધ બાજુ જોડાઈ ગયેલી છે બરાબર છે અહીંયા માઇનસ હતું આ માઇનસમાંથી અહીંયા નિપજમાં આપણને પ્લસમાં મળે છે બરાબર છે જેને આપણે શું કહીએ છીએ તો કે ભાઈ વ્યુત્ક્રમણ થયું કહેવાય બરાબર અને બ્રોમિન પાછો છૂટો પડી જાય છે હેલાઇડ આયન બરાબર આમ આપણે કહી શકીએ કે ભાઈ પ્રકાશ ક્રિયાશીલ હેલાઇડ સંયોજનોની એસએન ટુ પ્રક્રિયામાં વિન્યાસનું શું થાય વ્યુત્ક્રમણ શું થશે વ્યુત્ક્રમણ બરાબર છે એસએન ટુમાં વ્યુત્ક્રમણ થાય ખાસ યાદ રાખવાનું છે હવે આપણે બીજું ઉદાહરણ લઈએ પ્રકાશ ક્રિયાશીલ આલ્કાઇલ હેલાઇડ બરાબર છે પ્રકાશ ક્રિયાશીલ આલ્કાઇલ હેલાઇડ સંયોજનોના કિસ્સામાં પહેલા આપણે એસએન ટુ લીધું હતું હવે આપણે વાત કરીશું એસએન વન પ્રક્રિયામાં રેસેમીકરણ થાય છે શું થાય છે રેસેમીકરણ બરાબર શું તમે આમ થવાનું કારણ કહી શકો છો વિચારી શકો છો કે નહીં કેમ એસએન વન પ્રક્રિયામાં રેસેમીકરણ થાય છે બરાબર તો તેનું આપણે હમણાં ઉદાહરણ લઈએ જો તો કે ભાઈ વાસ્તવમાં ધીમો તબક્કો તમને ખબર છે એસએન વન એટલે કોઈ એક જ ઉપર આધાર હોય બરાબર છે પ્રક્રિયાનો વેગ વાસ્તવમાં ધીમા તબક્કામાં બનેલું કાર્બોકેટાયન જે છે એનું સંકરણ છે એસપી ટુ સંકૃત હોવાના કારણે તે સમતલીઓ હોય છે અને એ કેવું છે અકિરાલ બરાબર કેવું છે અકિરાલ હવે કિરાલ ને અકિરાલનો તફાવત આપણે ગઈ વખતે એટલે કે ગઈકાલે ભણી ચૂક્યા છે બરાબર જો
केन्द्र अनुरागी प्रक्रियक बने दिशाओं में आक्रमण ने परिणाम निपज में एवं मिश्रण प्राप्त थाय एक नो तेज विन्यास अने बीजा विरुद्ध विन्यास हो एक विन्यास एवो ने एवो अने बीजा विन्यास बदलाई जाए बराबर एट्ले कि ओएच ते स्थाने जोड़ाए ज्या हेलाइड आयन हतुं ओएच हेलाइड आयन की विरुद्ध स्थाने पण जोड़ाए बराबर है। तो जो उदाहरण जोईए आपणे आ बाबत ने प्रकाश क्रियाशील टू ब्रोमो ब्यूटेन जड़ विभाजन द्वारा समझाई शकाय छे। तो जेमा प्लस और माइनस ब्यूटेन टू आपने मळे छे जोईए तो आपणे प्रक्रिया करीने टू ब्रोमो ब्यूटेन ने लईए आपणे। तो जो सौ प्रथम मध्य में अहीं कार्बन छे एक बे टू ब्रोमो ने बाकी ब्यूटेन बराबर छे। आ टू ब्रोमो ब्यूटेन नी प्रक्रिया आपणे करीए तो आपणे सौ प्रथम कार्बोकेटाइन निर्माण थशे अने हेलाइड आयन दूर थई जशे बराबर छे। आ थई गयो कार्बोकेटाइन निर्माण। वच्चे कार्बन होय अने धन वीजभार छे भाई बराबर छे। हवे जो आ कार्बोकेटाइन ने पाछो लेवामां आवे तेना उपर केन्द्रागी प्रक्रियक जे छे एटेक करशे बराबर छे। हवे आ एटेक बराबर छे कई जग्याए करे छे तो एटेक जे छे आ ओएच अहींया करशे बराबर। अने आपणे निपज आवी कंईक आपशे जुओ भाई जोड़ाई गयो बराबर छे। अहींया माइनस ब्यूटेन टू ओल आपशे ओएच जो आ बाजू जोड़ायेलो छे बराबर छे। એટલે માઇનસ ટુ સોરી માઇનસ ટુ બ્યુટેનોલ પણ કહી શકો લખી નાખીએ માઇનસ ટુ બ્યુટેનોલ અથવા માઇનસ બ્યુટેન ટુ ઓલ પણ તમે કહી શકો બંને સાચું છે। એ જ રીતે કેન્દ્રાગી પ્રક્રિયક જો બીજી બાજુથી જોડાય ધારો કે હવે જે આ ઓએચ આવી રહ્યો છે આ ઓએચ ક્યાં અટેક કરશે ભાઈ તો જો આ ઓએચ છે એ અહીંયા અટેક કરે तो आपने निपज कई अलग मळशे जो प्लस वाली तो आपने प्लस ब्यूटेन टू ओल मळशे प्लस टू ब्यूटेनोल अथवा प्लस ब्यूटेन टू ओल एम को तो पण चाले। एटले अहींया तमे जो तो तमने बने नु मिश्रण मळशे बराबर एक धन मळे छे अने बीजु ऋण मळे छे। एटले आपणे लखी शकीए भाई धन ऋण ब्यूटेन टू ऑल आव मिश्रण मळशे। एटला माटे तो आपणे शुं कहीए छीए आ प्रक्रिया ने भाई रेसमीकरण बराबर छे। बंने नुं मिश्रण मळवाथी प्लस टू ब्यूटेनोल ने माइनस टू ब्यूटेनोल ना मिश्रण मळवाथी बराबर छे। तो आ तो आपणो आजनो सेशन मित्रों बराबर छे। वळी पाछा एक नवा लाइव सेशन साथे आपणे मळीशुं बराबर छे। एटला माटे विडियो ने तथा चेनल ने वीडियो ने लाइक कर देजो जो गम्यू हो तो अने चेनल ने सब्सक्राइब जरूर कर देजो मित्रों जेथी करीने तमने नवा वीडियो तथा लाइव सेशन की नोटिफिकेशन तरत ज मळे के कोई पण डाउट हो तो कॉमेंट बॉक्स में जई कॉमेंट कर सको बराबर छे। तथा आ लाइव सेशन तमारा मित्रों ने पण शेर करजो बराबर छे। लाइव सेशन पूर्ण थया बाद तमने आ नॉर्मल वीडियो ना जेम पण अवेलेबल थई जशे बराबर छे। ओके थैंक यू आवजो बाय बाय।